કેરેક્ટરમાં કોઈ અક્ષર છે, આ અક્ષરને માઉસ અડ્યા વગર કીબોર્ડથી એને મોટા કરવા છે અથવા તો નાના કરવા છે, એના માટેની કઈ શોર્ટકટ કી? તો એના માટેની શોર્ટકટ એના માટે સૌથી પહેલા તો આ જે કાઉન્સ છે ને એ કાઉન્સનો ઉપયોગ કરવાનો છે। તો કીબોર્ડની મદદથી કંટ્રોલ કી દબાવી રાખી અને જે કાઉન્સ છે આ સાદા કાઉન્સ પછીનો છગડીયો કાઉન્સ તે પૂરો થાય છે, એના ઉપર ક્લિક કરો તો અક્ષર મોટા થાય અને અક્ષરને નાના કરવા હોય તો છગડીયો કાઉન્સ શરૂ થાય એ દબાવવાની। તો હાલો એપ્લાય કરી જોઈએ। સૌથી પહેલા જે અક્ષરને મોટા કરવા છે એ અક્ષરની વચ્ચે ક્લિક કરવાનું, ત્યારબાદ કંટ્રોલ કરવાનું અને પૂરો અક્ષર કરો, એટલે કે છગડીયો કાઉન્સ પૂરો કરી તો અક્ષર છે એ મોટા થશે। જો અક્ષરને નાના કરવું હોય તો છગડીયો કાઉન્સ જ્યાં ચાલુ થાય છે એની ઉપર ક્લિક કરો, આવી રીતે મોટા કરવા હોય તો પૂરો થાય છે તે નિશાની, આવી રીતે। થેન્ક યુ।